हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ी स्टाइल थी वरसाद में खावानी मजा पड़े एवा लसणिया बटेटाना भजिया। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो लसणिया बटेटाना भजिया बनाववा माटे मैं एकदम नाना पण नहीं ने एकदम मोटा नहीं एवा मीडियम साइजना बटेटा लीधा छे, जेने आपणे छाल उतारी लेशुं અને ત્યારબાદ હવે આપણે આ બટેટાને કાચા પાકા બાફવાના છે। તો અહીં એક કુકર લઈ લેશું, જેમાં એક સ્ટેન્ડ મૂકી અને ત્યારબાદ એમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને હવે એક કોઈ પણ વાસણ મૂકી દેવાનું અને એના અંદર આ બટેટા રાખી દેવાના છે। બટેટાને જો તમારે પાણીની અંદર બાફવા હોય તો તમે એમ પણ બાફી શકો, તો એને પણ થોડા કાચા પાકા જ રાખવાના, પણ આવી રીતે બાફશો તો બટેટા છે ઓવર બોઇલ નહીં થાય। તો હવે કુકર બંધ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત 2 સીટી કરવાની છે। અહીં જો બટેટા છે વધારે પડતા બોઇલ થઈ જશે તો એકદમ સોફ્ટ બની જશે અને જે આપણે અંદર લસણનો મસાલો ભરો છે એ નહીં ભરી શકે, એટલા માટે જ અહીં બટેટા છે કાચા પાકા જ બાફવાના। તો મેં જે બટેટા બાફવા રાખ્યા તે સરસ રીતે બફાઈ ગયા છે, જેને હું કાઢી લઈશ અને ત્યારબાદ આ બટેટાને આપણે ચીપિયાની મદદથી એક પ્લેટમાં લઈ લેશું અને એને એકદમ ઠંડા કરી લેવાના છે। જ્યાં સુધી બટેટા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે એની અંદર ભરવાનો લસણવાળો મસાલો બનાવી લઈએ। તો અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલી લસણની સૂકી ચટણી લીધી છે, જેની રેસીપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપી છે, તમે ચેક કરી શકો છો। હવે એક વખત એને આવી રીતે કરી દઈશું અને ત્યારબાદ હવે આ મસાલાને ચટપટો બનાવવા માટે મેં અહીં 2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લીધો છે, તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલું મીઠું, તમે મીઠાનું પ્રમાણ વધતા ઓછું કરી શકો અને ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલું તેલ ઉમેરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણો આ લસણિયા બટેટાનો મસાલો તૈયાર થઈ જશે। આ મસાલાને તમે સ્ટોર પણ કરી શકો છો। તો આપણી પાસે મસાલો અને સાથે સાથે બટેટા છે બાફીને રાખ્યા હતા એ પણ ઠંડા થઈને તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો એની માટે જે આપણે બટેટા બાફીને ઠંડા કર્યા છે એને આવી રીતે છરીની મદદથી ઉપરની સાઈડ આવી રીતે કાપા કરી લેવાના છે અને કાપા છે એ પૂરેપૂરા નથી કરવાના, અડધા બટેટા સુધી જ કરવાના છે અને ત્યારબાદ જે આપણે મસાલો તૈયાર કર્યો છે એને હળવે હાથે ભરી લેશું। બટેટું તૂટે ને એનું ખાસ ધ્યાન રાખવું। આ વસ્તુ કરવા માટે થઈને જ આપણે બટેટા છે એને એકદમ કૂક નથી કર્યા, આવી રીતે કાચા પાકા જ બાફ્યા છે। તો આપણું આ પહેલું બટેટું છે મસાલો ભરીને તૈયાર કરી લીધું છે। આ જ રીતથી હું બધા જ બટેટામાં કાપા પાડીને મસાલો ભરીને તૈયાર કરી લઈશ। તો બધા જ બટેટા તૈયાર થઈ જાય એટલે હવે આપણે ચણાના લોટનું બેટર બનાવીશું। તો અહીં મેં એક ઊંડું વાસણ લીધું છે, જેમાં આપણે 2 કપ ચણાનો લોટ લેશું। આ લોટ છે હંમેશા ચાળીને જ લેવો અને ત્યારબાદ હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। તો લગભગ અહીં મેં 2 ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે। ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલી હિંગ। હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને ત્યારબાદ પાણીનું માપ જોઈ લઈએ। તો તમે 2 કપ ચણાનો લોટ લ્યો તો એની સામે 1 કપ પાણી લેવાનું અને એને ધીમે ધીમે એડ કરતા જઈને બેટર બનાવી લેવાનું। બેટરમાં લમ્સ ન રહે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું। ઘણી વખત ચણાના લોટની ક્વોલિટી ઉપર પણ પાણીની ક્વોન્ટિટી વધતા ઓછી થતી હોય છે, નહીંતર જેટલા કપ તમે ચણાનો લોટ લો એના કરતાં અડધું પાણી છે જોતું હોય છે। તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર બન્યું છે। હવે આપણે આમાં ઉમેરીશું સોડા અને લીંબુ। તો અહીં સોડા છે મેં 1 ટીસ્પૂન કરતાં થોડો ઓછો લીધો છે એ ઉમેરી અને ત્યારબાદ લીંબુ છે અડધા લીંબુનો રસ છે એને સોડા ઉપર આવી રીતે નાખી દેશો એટલે સોડા એક્ટિવેટ થઈ જશે અને વિસ્કરની મદદથી એને 1 થી 2 મિનિટ માટે સરસ રીતે ફેટી લેવાનું છે। તો આપણું બેટર છે થોડું ફૂલી જશે અને હવે સૌથી છેલ્લે આપણે 1 મોટા ચમચા જેટલું ગરમ તેલ ઉમેરીશું। ગરમ તેલ ઉમેરવાથી ભજીયામાં જાળી ખૂબ જ સરસ પડે છે અને તેલ ઉમેર્યા બાદ પણ એક વખત આપણે બેટરને વિસ્કરની મદદથી વિસ્ક કરી લેશું। તો આપણું આ બેટર છે તૈયાર થઈ ગયું છે અને આપણી પાસે બટેટા છે પણ મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે ભજીયા બનાવીશું। તો સૌપ્રથમ જે બટેટા છે એને આવી રીતે સારી રીતે બેટરમાં ડીપ કરી અને બધી જ જગ્યાએ લોટ છે એનાથી કવર થઈ જાય। ત્યારબાદ હવે આપણે તેલ જોઈ લઈએ। તો તેલ છે એ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ થયેલું હોવું જોઈએ અને ત્યારબાદ જ્યારે તમે ભજીયા એડ કરો ત્યારે લોટ છે નાખીને ચેક કરી લેવાનું અને એકદમ તરત ઉપર આવે એનો મતલબ તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે જે બેટરમાં આપણે બટેટા
ડીપ કરીને રાખ્યા હતા એને ઉમેરી દઈશું. તો ત્યારે મેં જેટલું તેલ લીધું છે એમાં 3 બટેટા સમાઈ ગયા છે, જેને આપણે અત્યારે ઉમેરી દઈશું. અને જ્યારે મેં બટેટા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો હતી અને ત્યારબાદ આપણે એને મીડિયમ કરી દઈશું. અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ બટેટાના ભજીયાને તળાતા 3 થી 4 મિનિટ જેવો સમય લાગે છે. તો પલટાવતા જઈને આપણા કાઠિયાવાડી લસણિયા બટેટાના ભજીયા છે તળીને મેં તૈયાર કરી લીધા છે. પહેલી બેચ તળાઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ બેચ તળીને તૈયાર કરી લેશું. અને ત્યારબાદ તમે જોઈ શકો છો એમ કે મેં વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે જ કટ કરીને બતાવ્યા હતા. તો આ ભજીયા આવી રીતે કટ કરીને સર્વ થતા હોય છે. તો એકદમ તીખા અને ચટપટા કાઠિયાવાડી સ્ટાઇલના લસણિયા બટેટાના ભજીયા તૈયાર છે, જેને મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.